જીવનની અંદર યાદ રાખજો, સંપત્તિ આવે ત્યારે કુસંગ થાય ને થાય. કુસંગ એ સંપત્તિની સખી છે, અંતરંગ સખી, બેસ્ટેસ્ટ ફ્રેન્ડ. BFF કહે છે ને, બેસ્ટ ફ્રેન્ડ ફોર એવર. છૂટે જ નહીં બેનો સાથ. સંપત્તિ આવે એટલે કુસંગ આવે, અને કુસંગ આવે એટલે કુબુદ્ધિ થાય. કુબુદ્ધિ થઈ એટલે ગુરુનો અનાદર થાય. સંતનો અનાદર, બ્રાહ્મણનો અનાદર. 5 પ્રકારે બ્રહ્મ હત્યા ગણાવી છે. એની ચોટલીને કાપી નાખો, એને એની સત્તા ઉપરથી ઉતારી દો, એનું માન હણી લો, એની સંપત્તિ હણી લો, એને અડધૂત કરીને કાઢી મૂકો. આ 5માંથી એક કરો ને તો પણ એનું અપમાન, એનો વધ કહેવાય. વધો નાન્યોસ્તિ દૈહિક, આવું ભગવાન કૃષ્ણ કહે છે. તો જો એક વસ્તુ કરી હોય તો વધ કહેવાય, તો 5 વસ્તુ કરે તો શું થાય? તો આ બ્રાહ્મણનો વધ છે. ગુરુનો વધ કર્યો. બૃહસ્પતિનો, દેવરાજ ઇન્દ્રએ કુસંગના પરિણામે કુબુદ્ધિ થતા બધી જ સંપત્તિ નષ્ટ થઈ. માટે દુનિયામાં આપણે પણ યાદ રાખવું કે આપણે આપણી સંપત્તિને બચાવવા માટે આપણે બધું જ કરીએ, પણ સાથે આ પણ કરવું જરૂરી છે કે કુસંગ ન કરીએ, કુબુદ્ધિ ન કરીએ, અને આપણે અનાદર, અપમાન, વધ, બ્રહ્મ હત્યા કોઈ પણ પ્રકારે ગુરુની ન કરીએ. ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપને ગુરુ બનાવ્યા અને ગયેલી બધી સંપત્તિ પાછી પ્રાપ્ત કરે છે નારાયણ કવચ નામની દિવ્ય અસ્ત્ર દ્વારા. પણ ખબર પડી કે પોતાને જે આપે છે બીજાને પણ આપે છે. એ ન ગમ્યું, રોકવા ગયા. બ્રાહ્મણને તમે બાંધી ન શકો, તમે એને રોકી ન શકો. કહે છે કે શિરચ્છેદ કર્યો, બ્રહ્મ હત્યા થઈ, પાપ થયું. પહેલા દૈહિક ના કર્યો, પણ પછી દૈહિક કર્યો. દેવરાજ ઇન્દ્રએ બ્રહ્મ હત્યા. અને સોમપીથમ સુરાપીથમ અન્નાદમ ઇતિ સુશ્રુમ. સોમપીથમ, જે મુખથી સોમરસનું પાન કરે, મુખથી દેવોને વિદ્યા આપે, જે મુખથી અન્નનું ગ્રહણ કરે, મુખથી માનવોને વિદ્યા આપે, અને જે મુખથી સુરાનું પાન કરે એ મુખથી દાનવોને વિદ્યા આપે. 4 જગ્યાએ બ્રહ્મ હત્યાના પાપને દેવરાજ ઇન્દ્રએ વહેંચ્યું છે. ભૂમ્યમ બુદ્રુમ યોષિભ્ય ચતુર્ધા વ્યભજદ હરિ. ભૂમિ, અંબુ, ધ્રુમ અને યોષિદ 4 જગ્યાએ બ્રહ્મ હત્યાના પાપને વહેંચ્યું. પોતે એમાંથી મુક્ત થયા. ત્વષ્ટાને થયું કે મારા દીકરાનો વધ કર્યો, હું બદલો લઉં. બદલો લેવા માટે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યો, અને એ યજ્ઞમાંથી જે ઉત્પન્ન થયા એ થયા વૃત્રાસુર. અસુર કોને કયા? કે જે કેવલ પોતાના પ્રાણોનું ભરણ પોષણ કે રક્ષણ કરે અને બીજાનું ઝટી લે, બીજાનું છીનવી લે, બીજાનો હક છીનવી લે, બીજાનું જે કંઈ પણ સંપત્તિ, પદ બધું છીનવી લે. આ બધા વૃત્રાસુર.